ગુડ મોર્નિંગ, કેમ છો બધા? ખૂબ ઠંડી પડી રહી છે હે ને? તો ઠંડીમાં શું ખાવું જોઈએ? હેલ્ધી ફૂડ. મમ્મી ઘરે બધા માટે અત્યારે હેલ્ધી હેલ્ધી ફૂડ બનાવતી હશે ને? બધા શિયાળાના પાક બનાવતા હશે મમ્મી. ખજૂર પાક, મેથી પાક, સાલમ પાક તમે બધા ખાઓ છો ને? ખાવું જ જોઈએ હા ફ્રેન્ડ્સ, તો આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. તેમજ તમે બધા દૂધ તો પીતા હશો ને? દૂધ તો પીવું જ જોઈએ. દૂધમાંથી શું મળે? ખૂબ જ કેલ્શિયમ મળે. તો તમે જ્યારે દૂધ ગરમ હોય છે ત્યારે દૂધને ધ્યાનથી નિરીક્ષણ કર્યું છે કે ગરમ દૂધ ઉપર શું થઈ જાય છે? મલાઈ થઈ જાય છે ને? અને દૂધમાંથી બીજું શું બને? તો દૂધમાં થોડુંક દહીં નાખીએ તો દહીં જામી જાય છે. તેમજ દૂધમાં આપણે લીંબુ નાખીને ઉકાળીએ તો શું બને છે? પનીર. તમે ક્યારે સાંભળ્યું છે કે દૂધમાંથી પ્લાસ્ટિક બને? નથી સાંભળ્યું ને? તો આજે આપણે આવો જ એક પ્રયોગ કરવાના છે કે દૂધમાંથી પ્લાસ્ટિક બનાવીશું. તે કેવી રીતે તે આજના આપણા નવા પ્રયોગમાં જોઈએ. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે આજનું ન્યૂ એક્સપેરિમેન્ટ. રેડી છો ને બધા? બધા એક્સાઇટેડ હશો ને કે કેવી રીતે દૂધમાંથી પ્લાસ્ટિક બનતું હશે? પણ આજે આપણે એ જ કરવાના છે. ચલો તો જોઈએ આપણે આજનું નવું પ્રયોગ. ચલો ફ્રેન્ડ્સ, તો સૌ પ્રથમ આપણે પ્રયોગ માટે કઈ કઈ વસ્તુ જોશે એ જોઈ લઈએ. તો અહીંયા આપણે વિનેગર લેવાનું છે, જે તમારા ઘરમાં કિચનમાંથી મળી જ રહેશે. આમાં દરેક વસ્તુ એવી છે કે આપણે ઘરમાંથી જ મળી રહેશે, બહાર કોઈ વસ્તુ લેવા જવાની જરૂર નથી. ત્યારબાદ આપણે દૂધ લેવાનું છે. કાચનો આપણે એક પ્યાલો લેશું, ટીશ્યુ પેપર, પેપર નેપકિન્સ, કે ફૂડ કલર આપણે લીધેલું છે, કોઈ પણ કલર લઈ શકીએ છીએ. ઓકે ચલો ફ્રેન્ડ્સ, હવે દૂધ તમારે કેવું લેવાનું છે? તો દૂધ છે આપણે આમાં ગરમ લેવાનું છે. હવે દૂધ ગરમ તમારે તમારી મમ્મી પાસેથી જ કરાવી લેવાનું છે. દૂધમાંથી વરાળ નીકળે એટલું દૂધ ગરમ આપણે લેવાનું છે. અને એ દૂધ તમારે જાતે કરવાનું નથી. ગરમ કોની પાસે કરાવવાનું છે? મમ્મી પાસે. અને એ દૂધ તમારે શેમાં ભરી લેવાનું છે? કોઈ થર્મસમાં, જેથી તમે દૂધ રેડતી વખતે દાઝી જાઓ નહીં. ફ્રેન્ડ્સ, આપણે ખૂબ જ કાળજીથી કોઈ બી પ્રયોગ કરવાનું હોય છે. ઓકે, હવે આપણે કેવી રીતે પ્રયોગ કરવાનું છે તે જોઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગરમ દૂધ લીધેલું છે અને આ વિનેગર. હવે આપણે આ જે પ્યાલો છે, બાઉલ છે, એ તમે કાચનો લઈ શકો છો, સ્ટીલનો લઈ શકો છો, કોઈ પણ લઈ શકો છો. અત્યારે મેં કાચનું લીધેલું છે કેમ કે તમે અહીં જોઈ શકો એ માટે. તમે પહેલે બી એડ કરી શકો છો અને પછીથી પણ એડ કરી શકો છો. એટલે કે આપણે પહેલે વિનેગરની 4-1 ચમચી એડ કરીએ આ પ્યાલામાં. આપણે અહીંયા 4 સ્પૂન વિનેગર લઈએ. ઓકે, 3 અને 4. ત્યારબાદ આપણે આમાં ગરમ દૂધ એડ કરીશું. દૂધ તમારે 1 કપ, નાનો એવું 1 કપ જ લેવાનું છે, વધારે દૂધ લેવાનું નથી. આપણે વધારે ક્વોન્ટિટીમાં તૈયાર કરવું એ પ્લાસ્ટિક તો લઈ શકીએ છીએ, પણ અત્યારે આપણે કોઈ પણ દૂધને વેસ્ટ નથી કરવાનું. ફક્ત આપણે પ્રયોગ માટે થોડુંક જ દૂધ લઈ અને એ પ્રયોગ કરવાનું છે. હવે આપણે જો દૂધ એડ કરીએ છીએ અને આમાં શું પ્રક્રિયા થાય છે એ તમારે જોવાની છે. આ રીતે ધીરે ધીરે આપણે દૂધ એડ કરવાનું છે અને ચમચીથી એને મિક્સ કરતા જવાનું છે. એટલે આમાં તમે જોઈ શકશો કે આવી રીતે લમ્સ થશે, એટલે કે આ દહીંના ફોદા કેવી રીતે થાય આ રીતે આ મિક્સ થતું જશે. અને આમાંથી જે પાણી છે એ શું થશે? છૂટું પડતું જશે. એકદમ આ રીતે મિક્સ કરતા જાઓ તમે. ઓકે, હવે આપણે એવું લાગે કે આ બધા જ ફોદા છે, એટલે કે આનું પદાર્થ જે છે એ પાણીથી શું થઈ ગયું છે? અલગ થઈ ગયું છે. તો તમારે સાઈડમાં આને આપણે લઈ લેવાનું છે અને ચમચીથી આ રીતે પ્રેસ કરી અને વધારાનું પાણી શું કરી લેવાનું છે? કાઢી દેવાનું છે. ઓકે, હવે આપણે બીજું શું લેવાનું છે? ટીશ્યુ પેપર. મેં તમને આગળ જ કીધેલું કે ટીશ્યુ પેપર આપણે જોડે રાખવાના છે. અને ટીશ્યુ પેપર છે એ તમારે 1 કે 2 નહીં, 3-4 સાથે રાખવાના. કેમ કે આપણે
જે આજે પદાર્થ બહારે આવેલું છે એ આપણે કોના પર મૂકવાનું છે, ટીસ્યુ પેપર ઉપર. એને આપણે શું કરવાનું છે, ડ્રાય કરવાનું છે, એટલે બને એટલું એમાંથી પાણી નિતારી લેવાનું છે. હવે જો અહીંયા આપણે વધારે દૂધ લીધેલું હોય તો તમે અહીંયા ઘરણીનો પણ ઉપયોગ કરી અને આ રીતે પાણી નિચારી શકો છો, કપડાનો બી ઉપયોગ કરી શકો છો. આપણે અહીંયા થોડુંક પ્રયોગ માટે જ લીધેલું છે, એટલે અહીંયા આપણે ટીસ્યુ પેપરથી એ પદાર્થને શું કરીશું, સૂકું કરીશું. તો આ રીતે આપણે પાણી કાઢી અને ટીસ્યુ પેપર ઉપર મૂકીશું. આમાંથી જેટલા હતા લમ્સ એ આપણે લઈ લીધેલા છે અને ટીસ્યુ પેપર ઉપર લઈ લીધા છે. હવે પાણી, આ જે વધારાનું જે પાણી આપણે આમાંથી નીકળેલું છે એને આપણે સાઈડ ઉપર કરી દઈએ અને ટીસ્યુ પેપરને આવી રીતે ફોલ્ડ કરી અને બને એટલું આમાંથી પાણી છે ઓબ્ઝર્વ કરાવી લેવાનું છે ટીસ્યુ પેપરથી. આ બાજુ આ રીતે આપણે દરેક કિનારેથી એને ફોલ્ડ કરી અને પાણી છે એ શું આવી જશે, ટીસ્યુ પેપર ઓબ્ઝર્વ કરી લેશે. પાણી બને એટલું નીચાડી લેવાનું છે, આમાંથી પાણી નીતરી જશે એટલે એ એટલું ડ્રાય થઈ જશે. આ રીતે પ્રેસ કરી અને પાણી આપણે વધારાનું નીતારી લેવાનું છે. ઓકે ચલો, તો આ આપણું જે આપણે પ્લાસ્ટિક સેશિયન નામનું, આને પ્લાસ્ટિક પણ કહી શકીએ છીએ, આ પ્લાસ્ટિક તમારી સમક્ષ રેડી છે. હવે હજી આમાં પણ આપણે એને આકર્ષક કરવા માટે શું કરી શકીશું, કલર એડ કરી શકીશું. ઓકે, તો ચલો આપણે આમાં કલર એડ કરીએ. શું કરીશું, કલર એડ કરીએ. ચલો કલર અહીંયા આપણે ખાવાનું લીધેલું છે, કોઈ પણ કલર લઈ શકીએ છીએ આપણે આને આકર્ષક કરવા માટે. આપણે વિધાઉટ કલર બી રાખી શકીએ છીએ, એવું જરૂર નથી કલર એડ કરવું, પણ થોડુંક આપણને સારું લાગે, કલરથી એટ્રેક્ટિવ લાગે એટલા માટે આ રીતે આપણે કલર મિક્સ કરી દઈએ. ઓકે, તો આપણે આ રીતે કલર મિક્સ કરી અને તમને જે શેપ જોઈએ એ શેપમાં તમે એને આકાર, જે આકાર આપવો હોય તે આકાર આપી શકો છો. તમારી પાસે ઘરમાં કોઈ પણ આવી રીતે શેપ પડેલા હોય તો તમે એમાં પણ એને ફેરવી શકો છો. ધારો કે આપણને આ ગોળ છે તો ગોળ નથી જોઈતું, પણ આ આકારમાં એને કન્વર્ટ કરવું છે તો તમે એ કરી શકો છો. ઓકે, એટલે આપણે કોઈ પણ એને આકાર આપી શકીએ છીએ, પણ તમારે આને સૂકવવું પડશે. એટલે એક દિવસ આપણે એને રાખી મૂકવાનું, એટલે એ એકદમ કડક થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણે આ શેપમાંથી આપણું આ રેડી થઈ ગયું. કેવું લાગ્યું તમને, મજા પડી ને? આપણે કોઈ પણ આકાર આપી શકીએ છીએ, કોઈ પણ કલર એમાં એડ કરી શકીએ છીએ અને તમને મનગમતા શેપ તૈયાર કરી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો તમે જરૂરથી આ પ્રયોગ ટ્રાય કરજો. હવે આ પ્રયોગ કેવી રીતે, એના પાછળનું શું વૈજ્ઞાનિક કારણ છે તે આપણે સમજીએ. વિદ્યાર્થી મિત્રો, તમે આ પ્રયોગ ધ્યાનથી જોયું છે. દૂધમાંથી કેવી રીતે પ્લાસ્ટિક બને છે તે તો આપણે જોયું, પણ આમ થવાનું કારણ શું છે, એના પાછળ કઈ રાસાયણિક પ્રક્રિયા છે તે આપણે સમજીએ. તો આમ થવાનું કારણ દૂધમાં રહેલું સેસિન નામનું પ્રોટીન છે. દૂધમાં કયું પ્રોટીન આવેલું છે, સેસિન નામનું. જ્યારે દૂધ કોઈ પણ જાતના એસિડના સંપર્કમાં આવે તો એમાં રહેલું સેસિન પ્રોટીન છૂટું પડી જાય છે. એટલે કે આપણે દૂધમાં વિનેગર નાખ્યું એટલે સેસિન નામનું પ્રોટીન છે એ શું થઈ ગયું, છૂટું થઈ ગયું. અને જે સેસિન નામના પ્રોટીનના અણુઓ છે એ એકબીજા સાથે જોડાઈને લાંબા તાંતણા બનાવતા જાય છે અને એ તાંતણાનું ગૂંચળું વધતું જાય છે, જેને આપણને ફોદા કહેતા હતા, એટલે કે લમ્સ કહેતા હતા, જેવું લાગે છે, એટલે કે એ ફોદા જેવું લાગે છે. આપણે જોયું ને કે જે પાણી છૂટું પડી ગયું અને જે ફોદા બનતા હતા એ કોનાથી બનેલા, કે એ સેસિન નામનો પ્રોટીન છે એ શું થઈ જાય છે, ભેગું થઈ જાય છે, એના તાંતણાઓ એકબીજા સાથે જોડાઈ જાય છે. તો એ પ્રોટીનના તાંતણા હોવાથી નરમ રહે છે અને ગમે તે આકારમાં તેને આપણે ઢાળી શકીએ છીએ. એટલે દૂધમાંથી આપણને બનાવેલા આ પ્લાસ્ટિકને સેસિન પ્લાસ્ટિક પણ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો,
તમને આ પ્રયોગ પણ સમજાયો હશે અને એના પાછળનું કારણ પણ સમજાયું છે, તો તમે જરૂરથી એ પ્રયોગ ટ્રાય કરજો. તેમજ તમે ઉપર જોવા મળતું આ ચિત્ર એ દૂધમાંથી બનાવેલા પ્લાસ્ટિકનું જ છે, તો આ શેનું ચિત્ર છે? કિચન. તો તમે પણ તમારી રીતે કોઈ પણ કિચન બનાવી શકો છો, કોઈ પણ આકાર આપીને તમે અન્ય કેટલીક પણ વસ્તુ બનાવી શકો છો. અને તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એને તમારે શું કરવા દેવાનું છે, એક દિવસ સૂકવા દેવાનું છે, અથવા તમે ઓવનમાં એને બેક પણ કરી શકો છો. ઠીક છે ફ્રેન્ડ્સ, તો જરૂરથી આ પ્રયોગ તમે ટ્રાય કરજો. ઓકે, બાય, ટેક કેર.